નમસ્કાર મિત્રો, ચેપ્ટર 4 વર્તનના જૈવિક આધારો સ્વાધ્યાય સોલ્યુશન. સંક્ષિપ્તમાં પ્રશ્નો. પ્રશ્ન 1. મગજસ્કંધનું કાર્ય જણાવો. ઉત્તર. મગજસ્કંધ લંબચેતા, ચેતાસેતુ અને મધ્ય મગજનો બનેલો છે. મગજ અંધ શ્વાસોશ્વાસ, હૃદયના ધબકારા તથા ચાલવાની અને ઊંઘવાની ક્રિયાઓનું નિયંત્રણ કરે છે. ચેતાસેતુ સ્વપ્નો અને ચાલવાની ક્રિયા સાથે જોડાયેલા છે. પ્રશ્ન 2. ભાષાનું મહત્વ સમજાવો. ઉત્તર. ભાષાનો વિકાસ એ માનવીના વિકાસનો અગત્યનો સીમાસ્તંભ છે. સજીવ સૃષ્ટિના બધા પ્રાણીઓમાં ફક્ત માનવીમાં જ ભાષાનો સંપૂર્ણ વિકાસ થયો છે. ભાષાના કારણે માનવી વચ્ચે આંતરક્રિયા ઝડપી અને અસરકારક બની છે. ભાષા સામાજિક અને સાંસ્કૃતિક વિકાસનો આધારસ્તંભ છે. ભાષા સંદેશાવ્યવહાર અને પ્રત્યયનું અસરકારક માધ્યમ છે. પ્રશ્ન 3. મસ્તિષ્ક છાલની કામગીરી જણાવો. ઉત્તર. મસ્તિષ્ક છાલ વગર આયોજન, જટિલ કારક હલનચલનો, પ્રત્યક્ષીકરણ અને વાણી જેવી ક્રિયાઓ શક્ય નથી. માત્ર 4 મિલીમીટરની જાડાઈ ધરાવતી મસ્તિષ્ક છાલ આખા મગજનું આવરણ છે. મસ્તિષ્ક છાલમાં આવેલા ચેતાકોષો, ચેતાકીય માળખું અને ચેતાક્ષોના ઝુમખાઓના કારણે સુગ્રથિત વર્તન, કલ્પના, પ્રતીકો, સાહચર્યો, ઈચ્છાઓ અને તરંગો જેવી માનસિક ક્રિયાઓ શક્ય બને છે. મસ્તિષ્ક છાલનો બહારનો ભાગ કોષ શરીર અને લઘુતંતુઓનો બનેલો હોવાથી ભૂખરા રંગનો છે. અસંખ્ય ગડીઓ ધરાવતી મસ્તિષ્ક છાલ ખોપરીના આવરણમાં સુરક્ષિત હોય છે. પ્રશ્ન 4. થેલેમસનું કાર્ય જણાવો. ઉત્તર. મગજસ્કંધની ટોચ પર ચેતાકોષોના ઝુમખાના બનેલા પિંડ આકારના અવયવને થેલેમસ કહે છે. થેલેમસ 2 મસ્તિષ્ક ગોળાર્ધોની વચ્ચે આવેલો છે. થેલેમસ ચેતાપ્રવાહોને સ્વીકારી તેને રિલે કરવાનું કાર્ય કરે છે. થેલેમસ દ્રષ્ટિ, શ્રવણ, દબાણ, પીડા વગેરે જેવા સાંવેદનિક સંકેતોને ગ્રહણ કરી તેને મસ્તિષ્ક છાલના ચોક્કસ ભાગને મોકલે છે. મગજમાં ઉત્પન્ન થતા ચેતાપ્રવાહો પણ આ ભાગમાં થઈને કરોડરજ્જુ તરફ જાય છે. આમ થેલેમસ રિલેટેશનનું કાર્ય કરે છે. પ્રશ્ન 5. મગજના અગ્રખંડનું કાર્ય સમજાવો. ઉત્તર. અગ્રખંડ મગજમાં સૌથી આગળના ભાગમાં આવેલો છે. તે કારક નિયંત્રણો અને બોધાત્મક પ્રતિક્રિયાઓ સાથે સંકળાયેલો છે. અગ્રખંડ વિચારણા, આયોજન, નિર્ણય પ્રક્રિયા જેવી ચેતન પ્રક્રિયાઓ સાથે સંબંધ ધરાવે છે. આ ખંડને આકસ્મિક ઈજા થાય તો વર્તન અને વ્યક્તિત્વ પર વિનાશક અસર થઈ શકે છે. પ્રશ્ન 6. જનીન તત્વોનું મહત્વ સમજાવો. ઉત્તર. જૈવિક વારસો જનીન તત્વોનો બનેલો છે. જનીન તત્વો બાળકોના શારીરિક અને માનસિક લક્ષણોના વારસાના વાહકો છે. વ્યક્તિત્વની વૃદ્ધિ અને માનસિક વિકાસના બીજ જનીન તત્વોમાં રહેલા છે. ચયાપચયની ક્રિયા, ઉત્સેચક, રસસ્રાવ અને પ્રજીવકોની રાસાયણિક પ્રક્રિયાનો આધાર જનીન તત્વ પર છે. જનીન તત્વો દ્વારા શારીરિક લક્ષણો, શરીરનું બંધારણ, ગ્રંથિઓનું સામર્થ્ય, માનસિક શક્તિઓ, ચામડીનો રંગ, આંખોનો રંગ વગેરે બાબતો નક્કી થાય છે. જનીન તત્વો મુખ્યત્વે ડીએનએના બનેલા છે. ડીએનએનું મુખ્ય કાર્ય પ્રોટીનનું ઉત્પાદન કરવાનું છે. આ પ્રોટીન શારીરિક પ્રક્રિયાઓ, શરીર બંધારણની શારીરિક ક્ષમતા, બુદ્ધિ અને અન્ય વર્તનિક લક્ષણોનો નિયમ છે. પ્રશ્ન 7. મગજના ગોળાર્ધોનું કાર્ય જણાવો. ઉત્તર. મગજના 2 સરખા અડધા ભાગમાં વહેંચાયેલા ભાગને મગજના ગોળાર્ધો કહે છે. મોટા મગજના 2 ગોળાર્ધો જુદી જુદી બોધાત્મક તેમજ આવેગિક ક્રિયાઓમાં ભાગ ભજવે છે. સામાન્ય રીતે આ 2 ગોળાર્ધ લગભગ સમાન હોવા છતાં ડાબું ગોળાર્ધ વધુ પ્રભાવશાળી હોય છે, જે શરીરના જમણા ભાગમાં આવેલા અવયવોનું નિયંત્રણ કરે છે. દરેક ગોળાર્ધના કેટલાક વિશિષ્ટ કાર્યો છે. દાખલા તરીકે, વાણીનું નિયંત્રણ હંમેશા ડાબા ગોળાર્ધ દ્વારા થાય છે અને આ બંને ગોળાર્ધો ચેતાક્ષોના મેદમય આવરણયુક્ત સફેદ ઝુમખા સાથે સંકળાયેલા છે. પ્રશ્ન 8. મગજના મધ્ય પાલખંડનું કાર્ય સમજાવો. ઉત્તર. મધ્ય કપાલખંડ મગજના વચ્ચેના ભાગમાં આવેલો છે. તે મગજમાં આવતા સાંવેદનિક સંદેશાઓનું નિયંત્રણ કરે છે. તેમાં આવેલા કારક અને પૂર્વકારક ક્ષેત્રો સ્નાયુવિક હલનચલનનું નિયંત્રણ કરે છે. પ્રશ્ન 9. પરાનુકંપી તંત્રની સમજૂતી આપો. ઉત્તર. પરાનુકંપી તંત્ર
કાર્ય અનુકંપિત તંત્રના કાર્ય કરતા વિરુદ્ધ પ્રકારનું છે. અનુકંપિત તંત્ર દ્વારા ઉત્તેજિત હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ અને રક્તપ્રવાહ જેવી ક્રિયાઓને પરાનુકંપિત તંત્ર સામાન્ય બનાવે છે. સામાન્ય પરિસ્થિતિમાં પરાનુકંપિત તંત્રની કામગીરી ઉપયોગી બને છે. પ્રશ્ન 10. સ્વાદુપિંડનું કાર્ય સમજાવો. ઉત્તર. સ્વાદુપિંડ નાના આંતરડા અને જઠરની વચ્ચેના વળાંકમાં આવેલો છે. સ્વાદુપિંડમાં આવેલા સંખ્યાબંધ કોષો પાચક રસ પેદા કરે છે. આ ગ્રંથિમાંથી ઇન્સ્યુલિન નામનો સ્ત્રાવ ઝરે છે. ઇન્સ્યુલિન ખોરાકમાંથી પચી ગયેલી ખાંડનું ગ્લાયકોજન નામના દ્રવ્યમાં રૂપાંતર કરે છે. આ સ્ત્રાવ દ્વારા સ્વાદુપિંડ લોહીમાં શર્કરાના પ્રમાણનું નિયંત્રણ કરે છે. શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ વધી જાય તો લોહીમાં શર્કરાનું પ્રમાણ ઘટે છે અને જો શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું હોય તો લોહીમાં શર્કરાનું પ્રમાણ વધે છે. લોહીમાં શર્કરાનું વધારે કે ઓછું પ્રમાણ ચયાપચયની ક્રિયા પર અસર કરે છે. સ્વાદુપિંડમાં જરૂર કરતાં ઓછા પ્રમાણમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય ત્યારે વ્યક્તિના લોહીમાં શર્કરાનું પ્રમાણ વધારે છે અને તે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસનો દર્દી બને છે. આવી વ્યક્તિઓએ શર્કરાના પાચન માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો લેવા પડે છે અથવા નિયમિત લાંબા અંતર સુધી ચાલવાની કસરત કરવી પડે છે. 1-2 વાક્યોમાં પ્રશ્નો. પ્રશ્ન 1. માનવ ઉત્ક્રાંતિના સીમાસ્તંભો કયા કયા છે? ઉત્તર. માનવ ઉત્ક્રાંતિના 3 મહત્વના સીમાસ્તંભો આ પ્રમાણે છે. 1. દ્વિપગીપણું, 2. મગજનો વિકાસ અને 3. ભાષાનો વિકાસ. પ્રશ્ન 2. માનવ શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? ઉત્તર. માનવ શરીરમાં રંગસૂત્રોની 23 જોડ હોય છે. પ્રશ્ન 3. ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? ઉત્તર. ડીએનએનું મુખ્ય કાર્ય પ્રોટીનનું ઉત્પાદન રાસાયણિક કરવાનું છે. આ પ્રોટીન શરીરની શારીરિક પ્રક્રિયાઓ અને શરીર બંધારણ, શારીરિક ક્ષમતા, બુદ્ધિ તથા અન્ય વર્તનિક લક્ષણોનું નિયમન કરે છે. પ્રશ્ન 4. સ્વયંસંચાલિત ચેતાતંત્રના ભાગો કયા કયા છે? ઉત્તર. સ્વયંસંચાલિત ચેતાતંત્રના મુખ્ય 2 ભાગો છે. એક અનુકંપી તંત્ર અને બીજું પરાનુકંપી તંત્ર. પ્રશ્ન 5. પુખ્ત વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? ઉત્તર. પુખ્ત વ્યક્તિના મગજનું વજન 1.36 કિલોગ્રામ હોય છે. પ્રશ્ન 6. શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન કોણ કરે છે? ઉત્તર. શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન નાનું મગજ કરે છે. પ્રશ્ન 7. એમિગડાલાની મુખ્ય ભૂમિકા શું છે? ઉત્તર. એમિગડાલો આક્રમકતામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તે સ્મૃતિ, આવેગો અને કેટલીક મહત્વની મૂળભૂત પ્રેરણાઓ સાથે સંકળાયેલ છે. પ્રશ્ન 8. ભયજનક કે કટોકટીની પરિસ્થિતિમાં કયું તંત્ર મદદરૂપ બને છે? ઉત્તર. ભયજનક કે કટોકટીની પરિસ્થિતિમાં અનુકંપી તંત્ર મદદરૂપ બને છે. પ્રશ્ન 9. કંઠગ્રંથિમાંથી કયો સ્ત્રાવ વહે છે? ઉત્તર. કંઠગ્રંથિમાંથી થાઇરોક્સિન નામનો સ્ત્રાવ વહે છે. પ્રશ્ન 10. લોહીમાં શર્કરાના પ્રમાણનું નિયંત્રણ કરવા માટે કયા ઇન્જેક્શન લેવા પડે છે? ઉત્તર. લોહીમાં શર્કરાનું પ્રમાણનું નિયંત્રણ કરવા માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો લેવા પડે છે. વિકલ્પો. પ્રશ્ન 1. આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? ઉત્તર. બી. પ્રજોત્પત્તિશાસ્ત્ર. પ્રશ્ન 2. ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? ઉત્તર. સી. 23. પ્રશ્ન 3. માનવ શરીરના પ્રજનન કોષોમાં કેટલા રંગસૂત્રો હોય છે? ઉત્તર. સી. 46. પ્રશ્ન 4. પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? ઉત્તર. બી. 1.36 કિગ્રા. પ્રશ્ન 5. જ્ઞાનેન્દ્રિયોમાંથી આવેલા સાંવેદનિક સંકેતોને મગજ સુધી કોણ પહોંચાડે છે? ઉત્તર. સી. થેલેમસ. પ્રશ્ન 6. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નિયમન કોના દ્વારા થાય છે? ઉત્તર. બી. હાઇપોથેલેમસ. પ્રશ્ન 7. વાણી અને શ્રવણ પ્રતિક્રિયાનું નિયંત્રણ મગજના કયા ખંડમાં થાય છે? ઉત્તર. સી. નિમ્ન કપાલખંડ. પ્રશ્ન 8. મગજનો કયો ભાગ સ્મૃતિમાં મહત્વનો ભાગ ભજવે છે? ઉત્તર. એ. હિપ્પોકેમ્પસ.
પ્રશ્ન 9. ભયજનક કે કટોકટીનો સામનો કરવામાં કયું તંત્ર મદદરૂપ બને છે? ઉત્તર ડી. અનુકંપી તંત્ર. પ્રશ્ન 10. કંઠગ્રંથિમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? ઉત્તર કમેન્ટ કરો.